ભાવ રાખે અને જો મારી વસ્તીનો જો ભાવ પૂરો હતો ને દીકરા તો જગતની માલિક હું તારા વડવાની બદલી તારા બાપની કમાણી લેવી નથી બાપ દોલત ખૂટી જાય અમારું ગોહિલ પરિવાર ને અધ્યક્ષ મોતીનું બની રાગ કરી ફેર હલાવે અને દીકરા જો કમેરાનો કાંટો લાગવા દો જો નબળી શીખ આવા તમને એ તો તમને જાવું ને ખોટ લાગશે બાપ કોઈ વાદી આવી મારીએ કે ખાતે તારા કડે કાઢે જો તારા બાપની દેવી હોય તો અને કદાચ તો ગોહિલની જાવું નાવું અને દીકરા કદાચ તો વાદાના ભોમાનો ભટારી તમને એ તો મને જાવું ના ઘો લાગી દે બાબો જવા દો માયા ખૂટી જાય તમે ખૂટી જાય કરસી કટન મેલી દી પણ મારા દીકરા કદાચ મેં બાવડા પેકડા છે જો છેલ્લા શ્વાસા લગી રેઠો મૂકું ને એ તો તમને જાવું ને ખોટ લાગે બાપ ચોટીલાની દેવી ક્યાં ગઈ ક્યાં મારી રણના ભોરાની દેવી આજ મને રણની રણસિંહ ને બાપ ટકોરો માર અને તમારી વસ્તીનું તો નાવડું દાતા પાસે કરું ને હા મારું બહેન કરી હા ભગવતી રમતી હોય અને ભલામણા 5-25 રૂપિયા નાખીને વધામણા કરો જો ભવની ભૂખનો ભાગી દે ને એ તો તમારા બાપ દાદીની ભગવતી મારી નાડે છે ન પડે હા મારું બહેન પરિવાર હા એ તારે બાપુ ભગવતી વધામણા જાવ તો મારા બાપ દાની જો તને હવા પાણીનું તેલ ને કુકર લાવી દો તને રણેસી ને ભાઈ ગયો હોય અને તો ખમાનો કે તો કોઈ વાજા વર્તે તને લૂટીને વ્યાજ કોઈ વાદીડા બને અને આજા ભૂગોળનો સીમાડો ટપવા દઉં ને એ તો બાબા દાનિયાની રણસિંહ નો કહેવાય
રાજાનું જવા દો ને તો જગતની માલિકો મને સીધોડીને ખોટ લાગે બા મારી વાણ હુકા દરિયાની દેવ મારી વાણ હુકા કે સીધુડી રમે મારી સીધો રમે લીલોડ મારે સીધો રમે તેલ સંભળ્યો ને વેણો જંતર વગાડતો બાપ લાલ્યો કાર જીવો બોલે કે હમણા મારી દેવીનું જનાવર આવે મારી દેવીનું ભાણું આવે ને આડો પડતો નહીં અને તેથી મારી સિંધુડી શું કહેતી હોય કે મારા હમણા કદાચ તો પારીઓ બનાવી ન પાડું ને તો હું સિંધુડી નો કહેવાય બાપ ઓલી રણસિયાની માથું પડે પહાડ અને કદી સુરવી છેડો તો સુકર બાપ એ રણ મારા મતું મને મારો સુરવી રણ મારા મતું મને મારો સુરવી ભાવ કેવો વસ્તીનો બાપ આપણી ભગવતીએ આપણી જોગ માયા જો આપણને દીધું કદાચ 5 રૂપિયા વાપરો ને તો લેખે છે મારા બાપલીઓ હું મેલી નહીં જોને ઓલી તલભાર જદી કે હું આપે લડી યા બની હું જોને મેલડી મારી કામનું દેહલા કામનું દેના વાંચા વરતિયા બને અને દીકરા તો સાપી નો સીડી નાખું તો જગતમાં મેળવી નો કોઈ બાપ
તની નમણી કોઈ ગરમમાં પણ જેથી પીને દીધી કોલા પાડાના પિયાણ મારી ચાઉડા જેના વડવાની કમાઈ મળી હોય જેના બાપની દેવી જેના ખડે કાંડે હોય ને એ દેવી આવીને વાતો મારે કે ખમા ખમા મારા પાંચ અને આજ જો મારા પંચને સંપૂર્ણ ન કરાવું તો મને ચાઉડાને ખોટ લાગી જાય હો મારો કોઈ દીકરો ધણી મારી ભારિયાના ભગવા દેખની દેવી મારી ભારિયાના ભગવા ચંદાની મારી મેલડી જવાય મળવું આવે અને દીકરા કદાચ મણા બેઠા નો કરી દઉં તો મેળડી નો કોઈ બાપ એટલું નહીં કદાચ એના વડવાએ હવા પૈનું તેલ ને ગુગર લઈ કદાચ મારી મેળડી નું ભજન કર્યું હોય અને જેના કડે કાંડે જો મેળડી રમતી હોય તો ખમાનો કીએ તો કોઈક વાંધો વરસ્યો કોઈક વાંધી લે તમારી મેળડી ને લૂટી દે મારા બાપ મુગલ છેડતા કાળો નાક મુગલ દેવ એવા છે દુઃખ મજા એ મને મોગબાઈ ને કોઈ મને દુખિયા દેખાડો મને કોઈ વાંજિયા દેખાડો અને જો દુખિયાના દુઃખ ભાંગતી પાછી પડી જાય તો તમને મોગબાઈ ને ખોટ લાગે બાપ મારી નથી ઘણી એ મારી નતો મોદોને પછી દુદોયા નથી ઘણી નતો યાદ નતા નવલખતા
તારા પોતા ચાંદા સુરજ પણ બાપ આ માંડ્યું દીદી મારી તે ધરતી નું મંડા પેલા જગડા ભરમાં વિષ્ણુ મહે ધરતી નું મંડા શું જેના વડવાની કમાઈની દેવી હોય જેના વડવા પાંચ સાગરના ટેરવા બારી કદાચ એની ભગવતીનું ભજન કરી ગયા હોય અને ઈ મારી આદ્ય શક્તિ આવી જો ખમા નો કે તો જગતી મારી ખોટું છે બાબો તમે ભાડલે જઈશો ભાડલે આવ્યો ને કોઈ બાબરો તમે જેના કડે કાંડે મારી મેલડી હોય મારા નાથિયા મારા ઉડિયા આ જગતની માલિકો દીકરા બાળપણમાં તારા માવતર મરી ગયો મેળી નથી મરી ગયો બા મારી મેળડી ના પગલા યા હવનું હારું આ મોજા એ ડાકડા કડવાગે નસંગ ડાકડા કડવાગે દો ભાડલાના સબરું શાસનની ખેલનારી ભુવન કે દે દાદો દે હવળ દાદો પણ ભાડલા જાશો ને હે ભાડલા નહીં માલિકો રેવતો કે 1200 ફૂટાવો ભાડલા દાદો હુકમના દાપે કોઈ શાસન કરતા નહીં પેલા પસારશે તમારી પાઘડીઓ પછી પાડશે તમારા હાથ પછી ખાશે તમારા માંસ ને મટન ને પછી પીસે લો તમારા
કદાચ જો ખમાની માલિકો કે ખોટ બોલવા દઉં ને તો મને જેલ ને ખોટ લાગી દે બા. ઘરે પાણા નો બતાવી દઉં ને એ તો હું ખોડિયાર નો કહે બાપ. મારી આયુ નો આગેવાન મારો વીર ખેતલી આવતો કેમ કેવો બાપ લડતા ન લડતા આવો મારા ખેતલા. નદીઓ ના મારી ખૂટા તાની આ મારા ભોઈ પરિવારની મોજા. દરિયાના લોઢની દીવી મને વાળવટી મને સીધુડીને માફ ન કરો મારે. અને કદાચ કોઈ મારી કુબરી વસ્તીનો વાળ આવે જો તારતા પાછી પડી જાવ ને તો મને સીધુડીને ખોટ કરે બાપ. આ મારા ભાઈની મોજા એ માતાજી જાદુજી બાપ. લાલવાદી ફૂલવાદી બોલતો કે ભુવાઓ આ તમારા કડે કાઢે તો તમારા બાપની દેવી હોય તો દેખાડો. નકરા સંદરવાન શરીર પિયાલા સંગ તમારા મઠ બની ગયું. હા
અને તેથી મારી મેરડીની ખોરી જાય નહીં ખા કરજે એટલે વાંજાની સાચી નો સીધી નાખું ને એ તો મેરડીનો કોઈ બાપ તાવડે તું માંડી મેલડી તાવડે તું માંડી માં બાળકી રૂપે એવા મેલડી બાળકી રૂપે રમે તલવારે પડે તાલિયું જેથી ખેલવા જેથી બાપા તારે ખાંડા કેડા ખેલ પણ કે સુરા લડે સનમાક પણ જેથી ઓલું કાયર તાણું નહીં જોને કામ ધરતી મસ્તક અલગ પડી ગયું હાડા કંકનની મસ્તક પકડનું ફલ હતું ને એને હુરો પૂરો બાપ મારા દિવે પણ મારા મહિલા પછી એ તારી સેવાયું કોણ કરશે મારી ચાઉડા માંડવે કદાચ હોનાનો હુરજ ન ઉગાડી દઉં ને તો જગતની માલિકા મને ચાઉડા ને ખોટ લાગી જાય બાપા તારા કડે કાંડે જો તારા બાપની દેવી મેરડી હોય અને જ્યાં દીકરા કદાચ જે ચાર ગામનું મેલું મહણ ભેગું થતું હોય એ શાસન પણ દે અને જો તારા રૂવાણા સામું જોવા દઉં તો જગતની માલિકો મને મેરડીને ખોટ લાગે બાપ મારી મેલડી મને તો લાગશે મારી કોઈ વાંજા વર્તી કોઈ વાદીડા તને લૂંટીને લઈ ગયા કે આ વસ્તી ક્યાંક મેલડીને હડાવે મૂકી દીધી નકર જેના ઘરે કાઢે તો મારી મેલડી રમતી હોય તો ખમાનો જ તો એ મેલડીને ખોટ પડી જાય બાપો
જા મારા દીકરા કોઈ વેરા પડે દુઃખ પડે એક હાકલે બીજા હાકલે તો ત્રીજા હાકલે ભેગી નો થઈ જાવ ને તો જગતની માલિકો મેળવી નો પાડતા મુઠ્ઠીના ઘાટ કરતા તેની મને મેળવીને ટકોરો બાજુ બાપ હા રે મારી દરિયા લાલો ઢોકી દેવી મારી ગુરતા જાજની તારનારી મારી સોંગડા દુખિયાની દેવી તો નવાની જાવ મારી જાવ દીકરા હુડા પાડવા દીકરા આંખ બંધ કરીને આંખ ઉગાડ જો તારા હાથ વાળા જો કાઠે ન લગાડી દો ને એ તો હું દરિયાના લોટની ઘેરી નકો હા બા એ તારા બેહણા પાણવટી હોવા અને કદાચ મારી માં ચાઉન નો કદાચ માનેલો હોય અને કદાચ ગાડો ખમાનો કી બાપ વિશ્વાસ નહીં દેવો ભલો મરી ભલો અન્ના પોઈના વર્યો વાહિલા દેરા લેતી જે હોય પાછળ રણે સીતો આવી ગઈ મારો મીઠો મેરા એ મારી રાતડી ભોમની દેવી તમારી વસ્તી ને ક્ષેત્ર ને તો જગતની માલિકો મને છોટી લડી દેવી મને ખોટ લાગે બાપ બેરો કરતા ને પછી હું કહીશ તમને હા પગે લાગવાનું વિચાર કહીશ અત્યારે બધા બેહી જાવ એટલે ઊભા ને એટલે બધાને દેખાય બોલો મારી સિધુડી બોલો સે મળી સે હો તારો બધાઓ કોણ છો બાપુ
નથી માનતો ભાઈ. જેને તારો ખમાનો વધાવો દે મને દાદા ને મને બાપા રસોડિયાને ટકોરો ન હોય પણ મારી વસ્તી આજ મારી કીધી કરજો અને જો કમીનો પડવા દો તો મને બાપા રસોડિયાની ખોટ લાગી જાય બાપા. દીદી મને બાપા દાણા ને મને સી તારી કમાઈ નહીં હતી અને તું ભૂ હતો અને તું આજને દાદા ખમાનો કે તો તું દાદા બાપા તને ખોટ લાગી જાય હો. અને દીકરા કદાચ જો ચાયલા બાવલા તારા રેઠા મૂકીને તો મને બાપા રસોડી અને ખોટ લાગ્યો. ખેતી મેળનો વટાવ જવા દઉં મને બાપા મને નવસોડ ને ખોટું બોલું ચડતું લાવું અને જો મારી દેવ ને જો હાડા તંદી કાંડે થી ખાવા દઉં ને તો મને રસોડ બાપાને ખોટ લાગી જાય બાપ. બંધાણા હતા ને હા વિનુભાઈ ભેગા રાખીને કરાવો આવી જાય છે લાઈનમાં. હા હા બરોબર એમ કહું તમને શું વાંધો હવે? હા બસ બસ તમારે એને પૂછું તો એ બે એમને કઈ કહી દે મને કે